हेलो नमस्कार मित्रों, आज આપણે નિશ્ચાયકના જે એક્સરસાઇઝ 4.2 છે એનું બેઝ સમજીશું અને એક્સરસાઇઝ 4.2 પણ ગણીશું, રાઈટ ને? ચલો, રાઈટ. ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ તો આપણે શોધતા અલગ અલગ મેથડ જોયેલી છે, પણ નિશ્ચાયકની રીતે કઈ રીતે શોધવું એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો ધ્યાનથી સમજો બેટા, ધ્યાનથી સમજો. ચલો જોઈ લો કે જો શિરોબિંદુઓ x1 y1 x2 y2 અને x3 y3 એ ત્રિકોણના ક્ષેત્રફળની અભિવ્યક્તિ 1/2 ને નિરપેક્ષ મૂલ્ય મળે છે. તો હવે આ અભિવ્યક્તિની નિશ્ચાયક સ્વરૂપમાં આ ફોર્મ્યુલા તમને યાદ હોય તો બેટા ધોરણ 10 માં કરી ગયા છો તમે. ક્યારે ગયા છો? ધોરણ 10 માં. ઓકે, હવે એ જ વસ્તુ છે કે એની નિશ્ચાયકમાં કઈ રીતે લખાય? 1/2 x1 y11 x2 y21 અને x3 y31, જ્યાં x1 y1 x2 y2 x3 y3 એ તમારા ત્રિકોણના પોઈન્ટ્સ થઈ જશે, રાઈટ ને? તો ચલો અહીંયા જુઓ, આ જે આપેલું છે શિરોબિંદુ વાળા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો હું શું કહીશ? અચ્છા ઠીક છે, ચલો આને શું કહી દઈશ બેટા? હું કહી દઈશ x1 y1, આને કહી દઈશ x2 y2, આને કહી દઈશ x3 y3, રાઈટ ને? નું ક્ષેત્રફળ શોધો. તો અચ્છા, તો મને ક્ષેત્રફળની ફોર્મ્યુલા યાદ છે. ઓકે, તો હવે જે x1 y1 x2 y2 x3 y3 આપેલા છે એની વેલ્યુ તમારે મૂકવાની થશે, રાઈટ ને? તો 1/2. ચલો x1 y1 શું આપેલું છે? x1 y1 શું આપેલું છે? 3 and 8. તો શું થઈ જશે? 381. ઓકે, 381. x2 y2 -4 2 -4 2 1 x3 y3 તો 5 1 and 1. ચલો હવે આનો ડિટર્મિનન્ટ શોધવાનો છે. ડિટર્મિનન્ટ કઈ રીતે શોધવો આપણને યાદ છે, પ્રીવિયસ લેક્ચરમાં કરી ચૂક્યા છીએ, છતાં અત્યારે આપણે આન્સર મેળવીએ છીએ. ધ્યાનથી જોઈ લો બેટા કે 1/2. હવે મારે આનો ડિટર્મિનન્ટ શોધવો છે, તો પ્લસ માઇનસ પ્લસ સાઇન કઈ મૂકવી? ઓકે, પ્લસ માઇનસ પ્લસ. +3 થી શરૂઆત કરીશું, બાજુમાં ડિટર્મિનન્ટ, પછી પ્લસ માઇનસ માઇનસ -8 ડિટર્મિનન્ટ અને પ્લસ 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 +1 ડિટર્મિનન્ટ, બ્રેકેટ ઓવર. ઓકે, હવે ડિટર્મિનન્ટમાં વેલ્યુ કઈ લેવાની છે? જો બેટા 3 માટે 3 ઉપર પ્લસ કરી દો, 2 1 1 1. -8 માટે આના પર પ્લસ કરી દો, બાકી શું વધ્યું? -4 1 5 1. ચલો હવે 1 ઉપર પ્લસ કરી દો, બાકી શું વધ્યું? -4 2 5 1. ઓકે, ક્લિયર? હવે આપણે શું કરીશું? ડિટર્મિનન્ટ ઓપન કરીશું. ધ્યાનથી જોજો. 1/2 3 બ્રેકેટમાં જોઈ લો, 2 કા 2 -1 તો 2 - 1 શું થઈ જશે? 1 -8 -4 -5 તો -4 -5 -9 +1 બ્રેકેટમાં -4 -10 તો -14. ઓકે, ચલો હવે જોઈ લો બેટા. તો ફાઇનલી જવાબ અહીંયા લખું છું 1/2. અહીંયા શું થઈ જશે? 3 3, પછી માઇનસ માઇનસ પ્લસ 9 8 72 પ્લસ માઇનસ -14. ઓકે, તો 1/2 તો એમના એમ રહેશે. આ કેટલું થઈ જશે? 72 + 3 કેટલું થઈ જશે? 75 -14. ઓકે, તો 75 -14 એટલે 1/2. 75 માંથી 1 અને 6 61/2. ક્લિયર ને? ઓકે, કેટલું થઈ જશે? 61/2. તો આ થઈ ગયો તમારો ફાઇનલ આન્સર, 61/2. તો ક્ષેત્રફળ કેટલું થઈ ગયું? 61/2. કઈ રીતે તમે શોધેલું છે? તમે ફક્ત અને ફક્ત
ડિટર્મિનન્ટ સોલ્વ કરીને શોધેલું છે. ઓકે બેટા, તો આ એક ફોર્મ્યુલા યાદ રાખવાનું છે. સ્વાધ્યાય 4.2 ક્લિયર. ઓકે, ચલો ધ્યાનથી જો આગળ. ચલો હવે આપણે જઈએ કે સર હવે સ્વાધ્યાય જોઈ લઈએ. ચલો સ્વાધ્યાય 4.3 આપણે કરી લીધો તો 4.3 4.2 છે ન્યૂ, આ જૂનામાં છે રાઈટ ને. 4.2 છે. ઓકે, સ્વાધ્યાય 4.2 કઈ રીતે સોલ્વ કરવાનો છે જોજો. આપેલા શિરોબિંદુઓનું ક્ષેત્રફળ શોધો. તો 3 બિંદુઓ આપેલા છે, ક્ષેત્રફળ શોધતા આપણે જોઈ લઈએ. ચલો ફરીથી આપણે જોઈ લઈએ. ફરીથી એકા સમ જોઈ લઈએ કે પહેલું જોઈ લઈશું, બીજા જાતે કરવાના. 1 0 6 0 4 3. તો શું કહીશ બેટા આને? x1 y1 x2 y2 x3 y3. ક્લિયર? ચલો તો ક્ષેત્રફળ શું થઈ જશે? પ્રેક્ટિસ થાય એટલે 2 સમ કરાવું છું. બીજા જાતે x1 y1 1 x2 y2 1 x3 y3 1 1/2. આને શું લખશો બેટા? 1 0 1 પછી 6 0 1 પછી થઈ જશે 4 3 1. ઓકે, તો 1/2. સાઇન કઈ લઈશું? પ્લસ માઇનસ પ્લસ. ઓકે, તો જોજો ધ્યાનથી જોજો બેટા. પહેલા 1 લઈશ, એની બાજુમાં ડિટર્મિનન્ટ. હવે આ તો શું છે? 0. તો 0 ની બાજુમાં કઈ પણ ગુણાકારમાં આવશે શું થશે? 0. એટલે નહીં લખો તો ચાલશે, ડાયરેક્ટ સીધું +1 એની બાજુમાં ડિટર્મિનન્ટ. તો ચલો બેટા 1 માટે ડિટર્મિનન્ટ કયું લખીશું? આ 1 ને ક્લોઝ કરી દો. 0 1 3 1. અને આ 1 માટે આ 1 ને ક્લોઝ કરી દો. તો જવાબ શું આવશે? 6 0 4 3. ચલો બ્રેકેટ ઓપન કરો. 1/2 એમના એમ, 1 એમના એમ. આ બેનો ગુણાકાર 0 -3 +1. આ બેનો ગુણાકાર 6 × 18 -0. ઓકે, તો ફાઇનલી તમારો જવાબ હશે 1/2 બ્રેકેટમાં -3 + 18. ઓકે, તો શું થઈ જશે? 1/2 15. તો ફાઇનલી જવાબ થઈ ગયો 15/2. તો ક્ષેત્રફળ કેટલું મળ્યું તમને? 15/2. ક્લિયર? સેમ ટુ સેમ શોધી શકો. સાબિત કરો કે બિંદુઓ સમરેખ છે. અચ્છા, હવે બિંદુઓ સમરેખ છે એવું પ્રૂવ કઈ રીતે કરવાનું? તો સિમ્પલ વસ્તુ સમજો બેટા, સિમ્પલ વસ્તુ સમજો કે સપોઝ મારા જોડે 3 બિંદુઓ છે. આને કહી દઉં A, આને કહી દઉં B, આને કહી દઉં C. ના 3 બિંદુઓથી ટ્રાયેંગલ રચાય છે. ક્લિયર ને? ધ્યાનથી સમજજો. 3 બિંદુ આપેલા છે, 3 બિંદુથી ટ્રાયેંગલ રચાય છે. તો મને આ વચ્ચે આ જે ક્ષેત્રફળ મળી રહ્યું છે. ક્લિયર? પણ હું એમ કરું કે આ જે A બિંદુ આપેલું છે, હું એને પકડીને આમ નીચે લાવીને અહીંયા લાવી દઉં, તો એને ખેંચીને આમ નીચે લાવી દઉં, તો મારા જોડે કન્ડિશન કેવી થઈ જશે બેટા? B, A અને C. આ એને ખેંચીને મેં અહીંયા લાવી દીધું. તો હવે જો ત્રણેય બિંદુઓ કેવા છે કે સર એ તો સમરેખ છે, એક જ લાઈનમાં છે. તો આ કેસમાં તમને દેખાય છે જો ત્રણેય બિંદુ સમરેખ થઈ જાય તો ક્ષેત્રફળ ક્રિએટ થતું જ નથી. ક્ષેત્રફળ શું થઈ જાય છે? 0. ક્ષેત્રફળ શું થઈ જાય છે? 0. ઓકે, તો સમરેખ પ્રૂવ કરવા માટે બીજું કંઈ જ કરવાનું નથી. આ જે 3 પોઈન્ટ આપેલા છે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. શું શોધવાનું છે? ક્ષેત્રફળ. અને ક્ષેત્રફળ મળવું કેટલું જોઈએ? 0. શું મળવું જોઈએ? 0. એટલે કે તમે ક્ષેત્રફળ શોધો, જવાબ 0 આવે તો કહી દેવાનું ત્રણેય પોઈન્ટ કેવા છે? સમરેખ. ના આવે તો નથી. પણ અહીંયા તો શું કહેલું છે કે સાબિત કરો. સાબિત કરવાનું જ કીધેલું છે, એટલે આપણને ખબર જ છે કે આનું ક્ષેત્રફળ શું આવશે? 0. ક્લિયર બેટા? એવરીવન ડન? ઓકે, ઠીક છે. ચલો ઓકે, ડન. 3 ક્વેશ્ચન ઓવર. હવે અહીંયા જો, ચલો તમને વેલ્યુ આપેલી છે. ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું આપેલું છે? 4 ચોરસ એકમ. તો k નું મૂલ્ય શોધો બેટા. ઓલરેડી તમને ક્ષેત્રફળ આપેલું છે, તો શોધવાનું શું કહ્યું છે? k નું મૂલ્ય. ચલો તો આપણે સમજીએ ટાઈપનો એક સમ કરી લઈએ. ચલો ક્વેશ્ચન નંબર 1. ઓકે,
હવે અહીંયા જો એવો ને એવો જ ક્વેશ્ચન આ છે. ક્વેશ્ચન નંબર 5 અને 3 સરખા છે. જો 2 - 6 5 4 k4 શિરોબિંદુવાળા ક્ષેત્રફળનું કેટલું આપેલું છે 34. તો k નું મૂલ્ય શોધો. રાઈટ ને, સેમ છે, સેમ બંને ક્વેશ્ચન છે. તો ચલો આપણે આ કરી લઈએ એટલે ઓપ્શનમાંથી તમને આન્સર બી મેચ કરતા પાઈ જાય. ઓકે, ચલો આ જોઈ લઈએ એટલે તમને ક્લિયર થઈ જશે. રાઈટ, ચલો શું આપેલું છે, પોઈન્ટ કયા આપેલા છે બેટા? 2 - 6 5 4 k4. આને કહી દો x1 y1 x2 y2 x3 y3. ઓકે, ડન. તો હવે જોજો એનું ક્ષેત્રફળ ડાયરેક્ટ લખું છું. હવે જગ્યા વધશે નહીં એટલે 1/2 x1 y1 1 x2 y2 1 x3 y3 1. રાઈટ ને, તો આનું ક્ષેત્રફળ શોધવું છે આપણે એઝ યુઝ્યુઅલ ફોર્મેટ પ્લસ માઇનસ એન્ડ પ્લસ. +2 ની બાજુમાં ડિટર્મિનન્ટ, -6 ની બાજુમાં ડિટર્મિનન્ટ, સોરી માઇનસ માઇનસ શું થઈ જશે પ્લસ, અને +1 એની બાજુમાં ડિટર્મિનન્ટ. ઓકે, ક્લિયર ને? રાઈટ, ચલો ધ્યાનથી જોજો. આ શું છે, આ ક્વેશ્ચનમાં 0 0 છે એટલે ફટાફટ મળી જશે. થોડુંક ક્વેશ્ચન ઓકે છે એટલે મેં સિલેક્ટ કરેલો છે કે તમને એક્ઝેક્ટ સોલ્યુશન મળી જાય. ચલો બેટા, અહીંયા જો 2 નો ડિટર્મિનન્ટ, 2 નો માઇનર એટલે શું 4 1 4 1. ઓકે, પછી અહીંયા જો 6 માટે શું થશે, 6 માટે 5 1 k1 અને 1 માટે શું થઈ જશે 5 4 k4. રાઈટ, હવે ડિટર્મિનન્ટ સોલ્વ કરવાનું છે, શાંતિથી સોલ્વ કરવાનો, કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. જોઈ લો 1/2 2 m ના m 4 -4 0 +6 બ્રેકેટમાં 5 - k 5 - k +1 બ્રેકેટમાં 20 - 4k 20 - 4k. ઓકે, બ્રેકેટ ઓવર. ક્લિયર? સિમ્પ્લિફિકેશન પહેલા જોઈ લો બેટા શાંતિથી. અહીંયા જો ઇક્વલ ટુ 1/2, અહીંયા શું વધશે જોઈ લો. હા તો 0 બ્રેકેટ ઓપન કરી લો. ચલો 6 × 35 - 6k. આનું આના જોડે, આનું આના જોડે એટલે 6 × 35 - 6k. હવે 1 નું આના જોડે, 1 નું આના જોડે તો 20 - 4k. ચલો 1/2 30 + 20 50 -6k - 4k એટલે કેટલું થઈ જશે 10k. રાઈટ ને, બે વડે બંનેને અલગ અલગ ડિવાઈડ કરી લઉં છું તો ફાઇનલ આન્સર તમારો થઈ જશે 25 - 5k. બે વડે આને બે વડે આને અલગ અલગ ડિવાઈડ કરી શકું કે ના કરી શકું? અચ્છા, તો આપણે છેક સુધી પહોંચી ગયા બેટા. ક્ષેત્રફળ આપણને મળી ગયું. શું મળી ગયું? ક્ષેત્રફળ. ડેલ્ટા કહી દઉં છું. ક્ષેત્રફળ આપણને મળી ગયું, પરંતુ અહીંયા ક્ષેત્રફળ કેટલું આપેલું છે 34 ચોરસ એકમ. એટલે કે આપણે શું લઈ લેવાનું છે ±34 = 25 - 5k. 25 - 5k. ઓકે, રાઈટ ને, ±34 = 25 - 5k. તો ફાઇનલી તમારો જવાબ શું થઈ જશે બેટા? જો એક વખત હું માઇનસ લઈ લઈશ, એક વખત હું પ્લસ લઈ લઈશ. રાઈટ ને, એક વખત માઇનસ એક વખત પ્લસ છે. ચલો 5 કે આ બાજુ આવશે 25 + 34. રાઈટ ને? ઓકે, 35 છે, 35 છે, 34 નહીં. ઓકે, તો 35 35. ઓકે, તો શું થઈ જશે 5k આ બાજુ 35 પેલી બાજુ, તો 5k ઇક્વલ ટુ કેટલું થઈ જશે 35 + 25 એટલે કેટલું થઈ જશે 60
તો k ઇક્વલ ટુ 60/5 12 5 60. ઓકે, અને અહીંયા શું થઈ જશે જોઈ લો, 5k ઇક્વલ ટુ આ પેલી બાજુ જશે 25 માઇનસ 35, તો 5k ઇક્વલ ટુ -10, તો k ઇક્વલ ટુ -2. કે શું મળ્યું તમને? -2 મળ્યું છે. તો વોટ ઇઝ યોર ફાઇનલ આન્સર? -2 and 12. તો -2 and 12, તો -2 and 12, ડી તમારો સાચો આન્સર છે. ડી તમારો સાચો આન્સર છે. ઓકે બેટા, તો સિમ્પલ પ્રોસેસ ફોલો કરી છે. સિમ્પલ પ્રોસેસ ફોલો કરી છે, કઈ જ નવું મેં ફાઇન્ડ કર્યું નથી. ક્લિયર ને? ઓકે, તો કે નું મૂલ્ય કઈ રીતે શોધવું એ તમને ખબર પડી ગઈ. હવે આપણે એક વસ્તુ બાકી છે કે ચલો આ જ ક્વેશ્ચન થઈ ગયો, આ જ ક્વેશ્ચન થઈ ગયો, રાઈટ ને? હવે ક્વેશ્ચન 4. ઓકે, ક્વેશ્ચન 4 માં શું છે કે નિશ્ચાયકનો ઉપયોગ કરી સમીકરણ શોધો. નિશ્ચાયકનો ઉપયોગ કરીને જોડતી રેખાનું સમીકરણ શોધો, રાઈટ? તો આની અંદર તમે શું કરશો બોલો? ચલો વિચારો, શું કહેલું છે? નિશ્ચાયકનો ઉપયોગ કરી જોડતી રેખાનું સમીકરણ શોધો, રાઈટ ને? તો તમને આની અંદર ક્ષેત્રફળ શોધવા નિશ્ચાયકનો ઉપયોગ કરવાનો કહે છે. તો નિશ્ચાયકથી તમે સમીકરણ શોધી શકો કે ના શોધી શકો બોલો? ચલો જવાબ આપો. ડિટર્મિનન્ટનો યુઝ કરવાનો છે ને તમારે સમીકરણ શોધીને લાવવાનું છે. ક્લિયર ને? તો ચલો આપણે જે રીતે અહીંયા 3 પોઈન્ટ આપેલા છે 1 2 3 4, રાઈટ ને? તો સીધે સીધું તમારે સમીકરણ શોધવું હોય તો થર્ડ પોઈન્ટ તમારે કયો કન્સિડર કરી લેવાનો છે? XY. કયો કન્સિડર કરી લેવાનો છે? XY, અને તમે એનું સમીકરણ શોધી શકશો, રાઈટ ને? ક્લિયર? ચલો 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 ઠીક છે, રાઈટ રાઈટ રાઈટ. ચલો બેટા હવે ઓકે, ઇન શોર્ટ. ઓકે ચલો રાઈટ. ઓકે ચલો મિત્રો, રાઈટ ને? તો આજે એક્સરસાઇઝ 4.2 માં તમારે આટલી વસ્તુ કરવાની હતી, રાઈટ? ડિટર્મિનન્ટથી આપણે ક્ષેત્રફળ શોધી દીધું કે કઈ રીતે આપણે ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. કોઈ વેલ્યુ અનનોન આપેલી છે, સમરેખ છે કે નહીં એ પણ આપણે શોધી શકીએ છીએ, રાઈટ? અને આપણે લાસ્ટમાં વાત કરી કે નિશ્ચાયકનો ઉપયોગ કરીને સમીકરણ શોધો. તો સમીકરણ શોધવા માટે આપણે જે 2 પોઈન્ટ આપેલા છે, ત્રીજો પોઈન્ટ આપણે જાતે લઈ લેવાનો છે, રાઈટ ને? અને સમીકરણ શોધવા માટે જો સમીકરણ આપણે શોધતા હોય 3 પોઈન્ટથી તો ક્ષેત્રફળ શું થઈ જશે? 0. એટલે કે ક્ષેત્રફળ ઇક્વલ ટુ 0 લઈ લેવાનું છે અને 3 પોઈન્ટનું નિશ્ચાયક ઓપન કરશો એટલે તમને શું મળી જશે? સમીકરણ. એટલે કે આ એક્સરસાઇઝ ઓવર, રાઈટ? તમને ખબર પડી ગઈ કે કઈ રીતે સોલ્યુશન શોધવાનું છે, કઈ રીતે નિશ્ચાયક ઓપન કરવાનો છે. ક્લિયર ને? ઈઝી છે બેટા, જસ્ટ ચીલ. ઓકે રાઈટ. ચલો બેટા, અહીંયા ગાંધીનગરમાં એબીસી ક્લાસીસ તરફથી બધાનું સ્વાગત કરું છું. મોસ્ટ વેલકમ. અહીંયા ઓનલાઈન ઓફલાઈન બધી જ તૈયારી કરાવવામાં આવે છે. ઓકે, JEE NEET બધી જ તૈયારી કરવામાં આવે છે. તમે ઓનલાઈનમાં જોડાવા માંગતા હોય તો પણ જોડાઈ શકો. તમને એમ છે કે ના સર ગાંધીનગર આવું છે સેક્ટર 24માં, તો તમે આવી શકો છો, રાઈટ ને? કંઈ પણ ક્વેરી હોય તો આ નંબર પર કોલ કરી શકો છો, એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ઈઝી છે. 12th સાયન્સમાં જસ્ટ યુ હેવ ટુ ફોકસ એન્ડ ક્લિયર ધ કોન્સેપ્ટ, નથિંગ એલ્સ. ઓકે ચલો નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ એક્સરસાઇઝ આપણે જોઈશું. ચલિए. ઓકે બાય બાય, થેન્ક યુ.